હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો ચાલો આજે આપણે બનાવીએ સુરતના ફેમસ ખાટા ઢોકળા. તો એક બાઉલ આપણે ખાટા ઢોકળાનો લોટ લીધો છે. એક બાઉલમાં આપણે ખાટી છાશ લેવાની છે. 2 કપ ખાટી છાશ છે એ આપણે એડ કરવાની છે. હવે આપણે એમાં ગરમ પાણી એડ કરવાનું છે જેથી આપણા ઢોકળાનો આથો સરસ આવે. 1.5 કપ આપણે ગરમ પાણી લેવાનું છે. હવે આપણે આ ખાટા ઢોકળાનો જે લોટ છે એમાં એડ કરવાનો છે. ધીમે ધીમે એડ કરતું જવાનું છે. લમ્સ ના રહે એનું ધ્યાન રાખવાનું છે. અને આ લોટ મેં 2 કપ ચોખા લીધા છે, 1/2 કપ ચણાની દાળ લીધી છે અને 2 ચમચી મેં અડદની દાળ એડ કરી અને મેં દળાવી દીધું છે. અને કરકરો લોટ રાખવાનો છે અને આપણે બધું મિક્સ કરી લઈએ. જો પાણી ઓછું લાગે તો તમે છાશ કે ગરમ પાણી એડ કરી શકો છો. ચોખા જૂના હોય તો તમે તો વધારે પાણી પીશે, જો નવા હોય તો ઓછું પાણી પીશે. આ મારું ચોખા જૂના છે એટલે આમાં પાણી વધારે પીધું છે એટલે આપણે છાશ એડ કરવાની છે. તો 1 કપ છાશ એડ કરું છું. જો તમારી પાસે છાશ ના હોય તો તમે ગરમ પાણી એડ કરી શકો છો. અને આપણે આ બેટર હલાવી લઈએ, બધું મિક્સ કરી લઈએ. એકદમ બધું મિક્સ કરી લેવાનું છે. લમ્સ ના રહે એનું ધ્યાન રાખવાનું છે. લોટના ગઠ્ઠા ન રહે એવી રીતે આપણે હલાવી લેવાનું છે. હવે આપણે ચણાની દાળ એડ કરવાની છે અને 1 ચમચી મેથી છે અને 1 ચમચી આપણે ચણાની દાળ એડ કરવાની છે. મેથી એડ કરવાથી આપણો આથો એકદમ સરસ આવે છે, એમાં જાળી પડે છે. અને ચણાની દાળ એડ કરવાથી આપણા મોઢામાં એકદમ બાઈટમાં એકદમ ટેસ્ટ સારો આવે છે. બધું હલાવી લેશું. 1 કપ મકાઈ છે એ મેં બોઇલ નથી કરી, આમ જ એડ કરવાની છે. એ તમે વધારે ઓછી તમારા ટેસ્ટ પ્રમાણે તમે કરી શકો છો. બધું હલાવી લઈએ. આપણું બેટર રેડી છે. હવે એક ડબ્બામાં હું ટ્રાન્સફર કરી દઈશ. ડબ્બામાં રાખવાથી આપણો આથો એકદમ સરસ આવે છે, જેથી આપણું પેક રહે ડબ્બો. એટલે તપેલામાં તો શું થાય એર આવે છે એટલે આ ડબ્બામાં પેક રાખવાનું છે આવી રીતે. અને આપણે 7 થી 8 કલાક આપણે ગરમ જગ્યાએ રાખવાનું છે. અને તમારું ઓવરનાઇટ બેટર છે. 7 થી 8 કલાક આપણે થઈ ગઈ છે. આપણે ડબ્બો ખોલીને ચેક કરી લઈએ તો આપણો આથો એકદમ સરસ આવી ગયેલો છે. તમે જોઈ શકો છો સ્પેચ્યુલાથી. તો આપણો આથો એકદમ સરસ આવી ગયો છે. આપણે બધું હલાવી લઈએ. એમાં આપણી દાળ પણ પલળી ગઈ છે સરસ, મકાઈ પણ સરસ પલળી ગઈ છે. હવે આપણા ગાજર છે એ 1/2 બાઉલ આપણે ગાજર મેં ખમણીને આમાં એડ કર્યું છે. અને આ લસણ છે એ મેં ઝીણું ચોપ કરેલું એડ કર્યું છે, જેથી આપણે ખાવામાં એકદમ ક્રન્ચી લાગે. આ છે મરચાંની પેસ્ટ છે. 1 ચમચી મેં મરચાંની પેસ્ટ લીધી છે અને 2 ચમચી મીઠું એડ કરવાનું છે. હિંગ છે એ 1/2 ચમચી મેં હિંગ એડ કરી છે. હળદર છે 1/2 ચમચી હળદર એડ કરી છે. ધાણા જીરું છે એ પણ 1 ચમચી ધાણા જીરું એડ કર્યું છે. લસણની પેસ્ટ છે, લસણની ચટણી છે એ મેં પણ 1/2 ચમચી એડ કરી છે, જેથી એનો ટેસ્ટ બહુ મસ્ત આવશે. ખાટા ઢોકળામાં લસણનો ટેસ્ટ સારો આવે છે. બધું મિક્સ કરી લઈએ. બધા મસાલા આપણા ભળી જાય એ માટે. હવે આપણે આદુ ખમણીને એડ કરવાનું છે. તો આ આદુને મેં ખમણી લીધું છે, એ પણ મિક્સ કરી લેવાનું છે. આ બધું મિક્સ થઈ ગયું છે. મેં આમાં આખી મેથી તો એડ કરી છે, પણ જો તમારી પાસે લીલી મેથી હોય તો તમે આમાં એડ કરી શકો છો. આપણું બેટર રેડી છે.
હવે આપણે એક કડાઈમાં 2 કપ પાણી એડ કરશું. એમાં આપણે આ સ્ટેન્ડ મૂકવાનું છે. આપણે સ્ટીમ કરવાના છે ઢોકળાને, એટલે આપણે પાણી મૂકવાનું છે ગરમ. અને એમાં મેં લીંબુ એડ કર્યું છે. લીંબુ એડ કરવાથી આપણા કડાઈમાં ક્ષાર નથી જામતો. હવે આપણે આ બેટર છે એમાં બેકિંગ સોડા છે, 1 ચમચી બેકિંગ સોડા એડ કરવાના છે. જ્યારે તમે સ્ટીમ કરવા મૂકો ત્યારે જ એડ કરવાના છે. અને આપણે એકદમ હલાવી લઈએ જેથી મિક્સ થઈ જાય. એક થાળી લેવાની છે અને આપણે તેલથી ગ્રીસ કરી લેવાની છે. આ બેટર આપણે એકદમ હલાવી અને આપણે થાળીમાં એડ કરવાના છે. ઢોકળા તમે પતલા જાડા તમારા મનપસંદ તમે કરી શકો છો. એ પ્રમાણે તમે બેટર એડ કરવાનું. અને હવે ટેપ કરી લઈશું. એના ઉપર આપણે થોડીક કોથમીર એડ કરી દઈશું. આપણું હવે એકદમ કડાઈ આપણી એકદમ ગરમ થઈ ગઈ છે અને હીટ થઈ ગઈ છે. આપણે આ ઢોકળાને સ્ટીમ કરવા મૂકી દઈશું અને ઢાંકી દઈશું. 10 મિનિટ આપણે ઢાંકીને રાખશું, પછી ચેક કરી લઈશું. દસ મિનિટ થઈ ગઈ છે તો આપણે ઢોકળા ચેક કરી લઈએ. તો આપણા ઢોકળા રેડી છે. આપણે એને નાઈફથી કટ કરી લઈએ અને પીસીસ પાડી લઈએ. અને ઉપરથી તમે મરચું પણ સ્પ્રિંકલ કરી શકો છો. મેં આમાં મરચું એડ કર્યું છે, તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એને સ્પેચ્યુલાથી પીસ કાઢી લઈએ અને હવે આપણે પ્લેટિંગ કરી લઈએ. તો મેં આ સિંગ તેલથી ઢોકળામાં પ્લેટિંગ કર્યું છે, ગાર્નિશ. તો આ ઢોકળા છે એકદમ મસ્ત ખાટા અને એકદમ ટેસ્ટી થાય છે. એ મેં સિંગ તેલમાં બહુ એકદમ મસ્ત ટેસ્ટ આવે છે સિંગ તેલ સાથે. તમે સિંગ તેલ જરૂરથી લેજો. અને તમે આ સોસ સાથે ખાઈ શકો છો, લીલી ચટણી સાથે ખાઈ શકો છો અને બહુ ટેસ્ટ સારો આવે છે. તો હું તમને કટ કરીને બતાવું. તો જો ફ્રેન્ડ્સ, જોયું એકદમ પોચા, એકદમ સોફ્ટ અને એકદમ મકાઈ દેખાય છે ને. તો જોયું ફ્રેન્ડ્સ, મારા ઢોકળા કેટલા એકદમ ટેસ્ટી સરસ થયા છે. તો તમે પણ ઘરે બનાવો. આઈ હોપ તમને મારા ઢોકળા ગમ્યા હશે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ ફ્રી છે. થેન્ક યુ.